Hello friends, I Krishna Satan welcome you all to my YouTube channel Learn and Lead with me on LearnSport. Friends, આજે આપણે હિસ્ટ્રી ઓફ કોમ્પ્યુટર જોવાનું છે. આગલા વિડીયોમાં પણ આપણે હિસ્ટ્રી ઓફ કોમ્પ્યુટર જોયું હતું, પણ એમાં બાકી રહેતો જે પાર્ટ છે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. Now, without wasting much more time, let's start the video. હવે આપણે જે હિસ્ટ્રી ઓફ કોમ્પ્યુટરમાં જોવાનું છે એ છે ઓગસ્ટ અદા લવલેક, કે જે લેડી ઓગસ્ટ અદા લવલેક છે એ ઇંગ્લિશ મેથેમેટિશિયન છે અને રાઇટર પણ છે. એને એનું વર્ક શેમાં કર્યું હતું કે જે ચાર્લ્સ બેબેજનું જે એનાલિટિક એન્જિન હતું એમાં એને એનું વર્ક કર્યું હતું અને એ ફર્સ્ટ પ્રોગ્રામર તરીકે પણ એ ઓળખાય છે. કે એને જે ફર્સ્ટ પ્રોગ્રામર તરીકે ઓળખાય છે એમાં એને બાઇનરી નંબર્સનો યુઝ કર્યો હતો. ડેસિમલ નંબર્સની જગ્યાએ એને બાઇનરી નંબર્સનો યુઝ કર્યો હતો. તો આપણે ક્વેશ્ચન એવો આવે કે હુ ઇઝ અ ફર્સ્ટ પ્રોગ્રામર, તો એમાં આવશે ઓગસ્ટ અદા લવલેક. અને બાઇનરી નંબરની શોધ કોણે કરી હતી તો કે છે ગોટફ્રેડ લેબનીઝ, કે જે લેબનીઝ છે એને જ બાઇનરી નંબરની શોધ કરી હતી. નેક્સ્ટ છે ટેબ્યુલેટિંગ મશીન, કે જે ટેબ્યુલેટિંગ મશીન છે એ હર્મન હોલરીથ નામના અમેરિકન બિઝનેસમેન છે એને આ ટેબ્યુલેટિંગ મશીન બનાવ્યું હતું. કે આ ટેબ્યુલેટિંગ મશીનમાં આપણે ડેટાને રીડ કરી શકીએ છીએ, પ્રોસેસ કરી શકીએ છીએ અને એમાં આઉટપુટ આપી શકીએ છીએ. ટેબ્યુલેટિંગ મશીનનું મેઇન ખાસિયત એ હતી કે એમાં પંચ કાર્ડનો યુઝ થતો હતો. કે એમાં આપણે ઇનપુટ આપવા માટે અને આઉટપુટ જોવા માટે શેનો યુઝ કરતા હતા? પંચ કાર્ડનો યુઝ કરતા હતા. પંચ કાર્ડ છે એ જે ઇન્ફોર્મેશન છે એને રેકોર્ડ કરે છે અને ડેટા અને ઇન્ફોર્મેશનને સ્ટોર પણ કરે છે. આ જે ટેબ્યુલેટિંગ મશીન છે એ લેટર પછી શેનામાં કન્વર્ટ થઈ ગયું તો કે આઈબીએમનું, કારણ કે જે હર્મન હોલરીથ છે એ આઈબીએમમાં વર્ક કરતા હતા અને હર્મન હોલરીથે જે ટેબ્યુલેટિંગ મશીનનો ઇન્વેન્ટ કરી હતી અને એમાં શેનો યુઝ થતો હતો? પંચ કાર્ડનો. This is the Hollerith tabulating machine. It is one of the first electrical tabulating machines invented by Herman Hollerith in 1884. Now, it is used later in 1890 for the American census. You would have a card for that census to collect different data. They're looking for race, gender, age, illiteracy, as well if you are born in the United States or an immigrant. You would take that information, that punch card, it would be put down here. You're going to create an electrical circuit. When these little springs, they would come down. Mercury is also going to be used to help conduct that electricity. That information then is calculated along these dials. The Hollerith tabulating systems, they later became IBM. Prior to this invention, when women were joining the industrial workforce, they were mainly working for the census. They were collecting that data, calculating that data, and writing it down. Therefore, they were trained to use this invention. હવે નેક્સ્ટ જે કોમ્પ્યુટર છે એ છે માર્કાઈ. માર્કાઈ કોમ્પ્યુટર છે એ હોવર્ડ એકન દ્વારા 1944માં બનાવવામાં આવેલું હતું. કે આની જે ખાસિયત છે એ શું છે કે ફર્સ્ટ ઓટોમેટિક ડિજિટલ કોમ્પ્યુટર હતું આખા વર્લ્ડમાં. માર્કાઈ છે એ કયું કોમ્પ્યુટર છે? ફર્સ્ટ ઓટોમેટિક ડિજિટલ કોમ્પ્યુટર. તમને એવો ક્વેશ્ચન આવે કે ફર્સ્ટ ઓટોમેટિક ડિજિટલ કોમ્પ્યુટર કયું છે, તો એમાં આન્સર આવશે માર્કાઈ. અને એ બનાવવામાં આવેલું હતું કોના દ્વારા? તો કે હોવર્ડ એકન દ્વારા. Triumph of mathematical and mechanical skill is this great new automatic calculator at Harvard University. Intricate problems in mathematics, put through the machine in coded form on tape, are accurately solved in a minute fraction of the time required for human calculation. Designed to expedite all forms of mathematical and scientific research, the giant mechanical brain will work for the United States Navy until war's end. નેક્સ્ટ કોમ્પ્યુટર છે ENIAC.
ઇન્યાકનું ફૂલ ફોર્મ છે ઇલેક્ટ્રોનિક ન્યુમેરિકલ ઇન્ટિગ્રેટર એન્ડ કોમ્પ્યુટર, કે જે આ ઇન્યાક છે એ બનાવવામાં આવેલું હતું જ્હોન મોચલી અને જે પ્રેસ્પર એકટ દ્વારા આ ઇન્યાક બનાવવામાં આવેલું હતું. આ કોમ્પ્યુટર શું છે તો કે વેરી લાર્જ ઇન સાઇઝ હતું. એની અંદર વેક્યુમ ટ્યુબ્સનો યુઝ થાય છે. એમાં યુઝ શેનો થાય છે? વેક્યુમ ટ્યુબ્સનો. અને જે ફર્સ્ટ જનરલ પર્પઝ કોમ્પ્યુટર હતું. જનરલ પર્પઝમાં ફર્સ્ટ કોમ્પ્યુટર કયું આવ્યું હતું? ઇલેક્ટ્રોનિક ન્યુમેરિકલ ઇન્ટિગ્રેટર એન્ડ કોમ્પ્યુટર. ઇન્યાક નામનું જે કોમ્પ્યુટર છે એ ફર્સ્ટ જનરલ પર્પઝનું કોમ્પ્યુટર હતું. This is one segment, one rack, if you will, of a system that had nearly 18,000 vacuum tubes, or valves as they're sometimes called. They operated in a building that was approximately 3,000 square feet. 1,500 square feet was the computer itself. The rest was the support, cooling, and power. When it was first gone into operation, it lasted approximately 45 seconds for a major power failure. It wasn't designed with optimum cooling. When it finally was shut down in 1951, it could go for approximately 2.5 days. What it represents is a significant milestone in human history. It's been estimated that the ENIAC, the electronic numerical integrated computer, as the first digital computer, processed more information in 90 hours of successful operation than all of the information that was available from the time humankind first stood up and began to write and speak until 1946, when this machine became operable. 10,000 or more years compressed into 90 hours. નેક્સ્ટ છે યુનિવેક. યુનિવેક આઈ એનું ફૂલ ફોર્મ છે યુનિવર્સલ ઓટોમેટિક કોમ્પ્યુટર. આ છે એ વર્લ્ડનું ફર્સ્ટ કોમર્શિયલ અને બિઝનેસ પર્પઝથી જે અવેલેબલ કોમ્પ્યુટર હતું ને એ કયું હતું? યુનિવેક હતું. અને એ પણ કોના દ્વારા બનાવવામાં આવેલું હતું? જે પ્રેસ્પરસ એકટ અને જ્હોન મોચલી દ્વારા બનાવેલામાં આવ્યું હતું. કે આ એવું ફર્સ્ટ કોમ્પ્યુટર હતું કે જે ન્યુમેરિક અને ટેક્સ્ટ ડેટા બંને એક સાથે હેન્ડલ કરતું હતું. અને આ કોમ્પ્યુટરમાં શેનો યુઝ થતો હતો? મેગ્નેટિક ટેપનો યુઝ થતો હતો સ્ટોર કરવા માટે, રીડ કરવા માટે, રાઇટ કરવા માટે, અને પ્લસમાં એમાં બફર મેમરીનો યુઝ થતો હતો.
આ છે આપણા હિસ્ટ્રી ઓફ કોમ્પ્યુટર. નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજું કંઈ નવું જોશું. થેન્ક યુ.